નમસ્તે મિત્રો, વેલકમ ટુ માય ચેનલ. હું છું મૌલિક પંચાલ. વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ હશે જ કે આપણે ગુજસેટના મોક ટેસ્ટનું એક આયોજન કરી રહ્યા છે, બરોબર. એની પહેલા થોડીક ઇન્ફોર્મેશન આપવા માંગુ છું કે ઘણા બધા વિદ્યાર્થીઓ આપણી યુટ્યુબ ચેનલ સાથે કનેક્ટેડ થયા છે. છેલ્લા વર્ષ જ્યારે ગુજરાત બોર્ડ 2022નું પેપર બાયોલોજીનું પૂરું થયું ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાયા હતા. એ પછી જ્યારે હવે ગુજસેટનું પેપર આવવાની તૈયારી છે, બરોબર, એટલે હજી લગભગ 7 દિવસ જેવી વાર છે, બરોબર, ગુજસેટના પેપરને. તો 7 દિવસમાં ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન એવો છે કે સર પહેલું તો તૈયારી કેવી રીતે કરવી, બીજી વસ્તુ કે તૈયારી તો કરીએ સર, પણ તૈયારી કર્યા પછી એમસીક્યુ શીખવા ક્યાંથી નવા એમસીક્યુની પ્રેક્ટિસ ક્યાંથી કરવી. પ્રેક્ટિસ પણ બરોબર છે સર, પણ એ પ્રેક્ટિસના બેઝિસ પર અમારે એક્ઝામ કેવી રીતે આપવી જેથી અમને ખબર પડે કે સર અમને કેટલું એકચ્યુઅલીમાં આવડે છે, બરોબર. હા, તો એટલા જ માટે આ એક થોડોક નાનકડો એવો પ્રયાસ કરી રહ્યો છું બેટા, બરોબર. મારાથી શક્ય થાય એટલું મેં તમને પહેલા જ કીધું છે, હું બધું જ કરીશ, બરોબર. નાનકડા એવા પ્રયાસમાં કંઈક એવી રીતનું આયોજન કર્યું છે બેટા કે ટોટલ બાયોલોજી વિષયના માત્ર અને માત્ર બાયોલોજી વિષયના મોક ટેસ્ટ જે છે એનું આયોજન કરી રહ્યો છું, બરોબર. બાયોલોજી વિષયના મોક ટેસ્ટનું આયોજન કરી રહ્યો છું, બરોબર. હવે મોક ટેસ્ટમાં ટોટલ 40 પ્રશ્ન અને એના 40 માર્ક, બરોબર. આવા ટોટલ 3 મોક ટેસ્ટનું આયોજન મેં કર્યું છે, બરોબર. અને આ 3 મોક ટેસ્ટ એ ગુજસેટની પેપર પેટર્ન બેઝિસ પર રહેશે. ગુજકેટની જે પેપર હોય છે એ પેપર પેટર્ન અનુસાર રહેશે, બરોબર. બીજી વસ્તુ બેટા કે સર હવે આ ક્યારે છે આ એક્ઝામ એ પણ જણાવી દો. ચલો એ પણ કહી દઉં. આ એક્ઝામ જે છે એ 3 દિવસે મેં રાખી છે, બરોબર. અત્યારે હાલ નથી રાખી, અત્યારથી તમને એડવાન્સમાં ખાલી ઇન્ફોર્મેશન આપી રહ્યો છું, બરોબર. તમારી ગુજસેટની એક્ઝામ 18 તારીખે છે, તો આ એક્ઝામ મેં 15 તારીખે, 16 તારીખે અને 17 તારીખે આ 3 દિવસ અહીંયા આગળ ટાઈમ ટેબલ પણ મેં મૂકેલું છે, બરોબર. તમે લગભગ કોમ્યુનિટી ટેબમાં જોઈ લીધું હશે, મેં તેમાં મૂકી દીધું હતું કાલે રાત્રે જ, બરોબર. તો 3 ટોટલ મોક ટેસ્ટનું આયોજન મેં કર્યું છે બેટા, બરોબર. 3 મોક ટેસ્ટ, 40 પ્રશ્નો, 40 માર્ક, એટલે ટોટલ 120 પ્રશ્નો થયા, બરોબર. બીજું, મોક ટેસ્ટની કેટલીક ખાસિયતો તમને જણાવી દઉં, કેટલીક વિશેષતા જણાવી દઉં. ગુજસેટની પેટર્ન આધારિત છે, અનુભવી શિક્ષકો દ્વારા તૈયાર કરાવવામાં આવેલ છે. મેં પોતે જાતે જ દરેકે દરેક પેપર સેલ્ફ પ્રિપેર કરીને તૈયાર કર્યું છે બેટા, બરોબર. દરેક પેપર મારા પોતાના જ બનાવેલા છે. બીજી વસ્તુ કે પરીક્ષામાં પૂછાય એવા પ્રશ્નોનો એમાં મેં સમાવેશ કર્યો છે, બરોબર. તમારી પ્રેક્ટિસ માટેના 3 એક્ઝામ્સ જે છે હું લઈ રહ્યો છું બેટા, જેથી તમારી શક્ય તેટલી વધારે પ્રેક્ટિસ થઈ શકે. અને જેવી તમે પ્રેક્ટિસ મતલબ કે જેવી તમે એક્ઝામ આપી દીધા પછી તમે એ દરેકે દરેક પેપર એનું સોલ્યુશન પણ જોઈ શકો છો કે આ એમસીક્યુમાં આ આન્સર આવ્યો અને મારો અહીંયા આગળ આ ખોટો પડ્યો છે, તો એ પણ તમે ત્યાં આગળ ચોક્કસથી જોઈ શકો છો તરત જ જેવું તમારી એક્ઝામ સબમિટ કરો છો અને તરત જ. બીજી વસ્તુ કે મોક ટેસ્ટનો ટાઈમ જે છે એ આપણો 5 વાગ્યાનો રહેશે, બરોબર. સાંજે રહેશે, 5 PM સાંજે 5 વાગે રહેશે મોક ટેસ્ટનો સમય જે છે એ, બરોબર. સાંજે એટલા માટે રાખ્યો છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ બપોરે કંઈક લેક્ચર્સ ને જોતા હોય છે, સવારે સરના લેક્ચર્સ ને ચાલુ હોય છે, ક્લાસીસ ને ચાલુ હોય છે, બરોબર. રાત્રે બી કદાચ કોઈક સર જે છે ઓનલાઈન રાખતા હોય તો લેક્ચર્સ ને ચાલુ હોય છે, એટલા માટે મેં વધારે પ્રિફર ટાઈમ સાંજનો કર્યો છે. 3 મોક ટેસ્ટનો સમય સાંજે 5 વાગ્યાનો રહેશે, બરોબર. હવે એટલું કહી દો સર આ મોક ટેસ્ટ કેવી રીતે આપવાની, ક્યાંથી આપવાની, એ પ્રોસેસ જણાવી દો. ચલો એ પ્રોસેસ કહી દઉં. ફર્સ્ટ, પહેલું તો તમારે એક વસ્તુ કરવાની છે કે આ મોક ટેસ્ટ આપવા માટે પ્લે સ્ટોર ઓપન કરો. પ્લે સ્ટોર ઓપન કર્યા પછી એમાં જવાનું અને સર્ચ મારવાનું સાર્થક બાયોલોજી ઇન્સ્ટિટ્યૂટ. સાર્થક બાયોલોજી ઇન્સ્ટિટ્યૂટ સર્ચ કરો. જેવું તમે આ સર્ચ કરશો એવું તરત જ મારી એપ્લિકેશન આવી જશે, બરોબર. અને એ એપ્લિકેશન જેવી તમે ઓપન કરો છો એમાં લોગિન કરવાનું અને એપ્લિકેશનમાં લોગિન કર્યા પછી ત્યાં આગળ તમને સમજો કે આ હું તમારી ફોનની સ્ક્રીન થોડીક બતાવવાનો ટ્રાય કરું. આ તમારી ફોનની સ્ક્રીન છે અને એ ફોનની સ્ક્રીનમાં અહીંયા આગળ ઉપરની બાજુએ આ રીતે 3 ડોટ બતાવેલા હશે, બરોબર. ઉપરની બાજુએ આ રીતના 3 ડોટ હશે, ત્યાં આગળ એક ઓપ્શન લખેલો હશે ફ્રી ટેસ્ટ કરીને, બરોબર. એ ફ્રી ટેસ્ટમાં 15 તારીખે, 16 તારીખે અને 17 તારીખે તમને 3 ટેસ્ટ જોવા મળશે, બરોબર. અને તેની સાથે સાથે
મારી ઈચ્છા એવી છે કે તમને લોકોને હું આ 3 ટેસ્ટની સાથે બીજા કેટલાક 3 પેપર પણ પ્રોવાઈડ કરી આપું. બરોબર, 3 પેપર પણ હું પ્રોવાઈડ કરીશ. જે મોક ટેસ્ટ સિવાયના 3 પેપર રહેશે. એટલે ટોટલ હું તમને સોલ્વ કરાવીશ. તો એમસીક્યુ તો આપણા ચાલુ છે યુટ્યુબ ઉપર, ઘણા બધા વિદ્યાર્થીઓ કનેક્ટેડ થઈ ચુક્યા છે, ઘણા બધા જોવે પણ છે. અને એની સાથે સાથે 3 એક્ઝામ અને અન્ય 3 પેપર, આમ ટોટલ 6 પેપર્સની તમારે આ 3 પેપર સોલ્વ કરવાના છે અને આ 3 પેપરની એક્ઝામ આપવાની છે. બરોબર, એક્ઝામ તમારી એટલા માટે લઈ રહ્યો છું બેટા કે તમારો કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય. 1 કલાકમાં કેટલા સમયમાં તમારું પેપર પૂરું થાય, બધું જ એનાલિસિસ એપ્લિકેશનમાં થશે. એક એમસીક્યુમાં તમે કેટલો સમય માંગ્યો છે, આ એમસીક્યુ માટે આટલો સમય ગયો છે તમારો, આ એમસીક્યુમાં થોડો વધારે ગયો છે, થોડો ઓછો ગયો છે, બધું જ એનાલિસિસ એપ્લિકેશનમાં તમને એક્ઝામ આપ્યા પછી જોવા મળશે. બરોબર, અને ટોટલ કેટલા સમયમાં તમારું પેપર પૂરું થાય છે એ પણ તમને ત્યાં આગળ જોવા મળશે એક્ઝામ આપી ગયા પછી. બરોબર, અનલિમિટેડ ટાઈમ તમે એક્ઝામ આપી શકો છો. તમને એવું થાય કે સર આજે એક્ઝામ આપી, એની એક્ઝામ કાલે ફરીથી આપી છે, તો ફરીથી આપી શકો છો. અનલિમિટેડ ટાઈમ તમે આ 3 એક્ઝામ આપી શકો છો. બરોબર, સાંજે 5 વાગ્યાનો સમય છે અને એની સાથે સાથે બીજા 3 પેપર પણ હું તમને પ્રોવાઈડ કરી આપીશ. બરોબર, અને બીજું એક એનાઉન્સમેન્ટ એ કરવાનું છે કે જો આ 3 પેપર જે છે 3 બાયોલોજી સબ્જેક્ટના રહેશે. 3 બાયોલોજી સબ્જેક્ટના રહેશે. બરોબર, એટલે 3 બાયોલોજીના મોક ટેસ્ટ અને 3 બાયોલોજીના પેપર્સ. એની સાથે સાથે જો મારાથી શક્ય થશે તો અને તો જ, ફરીથી બોલું છું, જો મારાથી શક્ય થશે તો અને તો જ હું ફિઝિક્સ અને કેમેસ્ટ્રીના પેપર પણ ત્યાં આગળ અપલોડ કરી દઈશ. બરોબર, ફિઝિક્સ અને કેમેસ્ટ્રીના પેપર્સ પણ ત્યાં આગળ હું અપલોડ કરી દઈશ, જો મારાથી શક્ય થશે તો જ બેટા. બરોબર, અને એ જે પેપર્સ છે એ પેપર્સ તમારા સોલ્યુશન માટે. તમે એ પેપર્સ એપ્લિકેશનમાંથી ક્યાંથી મેળવી શકશો? તો જેમ આ ફ્રી ટેસ્ટ ઓપ્શન હતો ને, સેમ એ જ રીતે આ ફ્રી ટેસ્ટ ઓપ્શન હતો, સેમ એ જ રીતે બીજો એક ઓપ્શન હશે સ્ટડી મટીરિયલ. બરોબર, સ્ટડી મટીરિયલ. અને એ સ્ટડી મટીરિયલમાં ત્યાં આગળ એક ગુજસેટ કરીને એક આખું અલગ ફોલ્ડર હશે, ત્યાંથી તમે એ મેળવી શકો છો. આ બાયોલોજીના પેપર્સ, ફિઝિક્સના અને કેમેસ્ટ્રીના શક્ય હશે તો ત્યાં અપલોડ કરી દઈશ, અથવા તો બાયોલોજી તો ફાઇનલ. બરોબર, પણ ફિઝિક્સ અને કેમેસ્ટ્રીમાં હું શક્ય નથી કહેતો, કારણ કે મારી હજી કોઈના સર સાથે વાત થઈ નથી. બરોબર, મારાથી શક્ય થશે હું તમને કરી આપીશ. બરોબર છે, તમારા સોલ્યુશન માટે. અને તમે એ પેપર જે છે એ ડાઉનલોડ કરીને પ્રિન્ટ કરાવી લેજો અને 3 પેપર તમને એક જ દિવસે મળી જશે. 15 તારીખે 3 પેપર તમને હું મળી જશે, જેથી તમે 3 ની પ્રિન્ટ કરાવી અને તમારી જાતે તમે એક્ઝામ્સ જે છે એ લેવી હોય ઓફલાઈન, તો એ પણ તમે ઘરે બેઠા સમયે આપી શકો છો, અનુકૂળ સમયે. બરોબર છે, ચલો. આ એક બિગ એનાઉન્સમેન્ટ હતી બેટા. ઘણા બધા વિદ્યાર્થીઓ મને કહી રહ્યા હતા કે સર તમે એક્ઝામ ગોઠવો. સો એ રીઝન્સથી મેં આ એક્ઝામ ગોઠવી છે અને આ એક્ઝામ બિલકુલ ફ્રી ઓફ કોસ્ટ છે, જેનો સિંગલ રૂપીસ તમારે પે કરવાનો નથી. બિલકુલ ફ્રી ઓફ કોસ્ટ છે. બરોબર, અને સાર્થક બાયોલોજી ઇન્સ્ટિટ્યૂટ એપ્લિકેશન્સ પર આ એક્ઝામ્સ જે છે અવેલેબલ થશે 15 તારીખે. એટલે તમે 15 તારીખે જ આ એક્ઝામ્સ જે છે જોઈ શકશો. ત્યાં સુધી તમે ગમે તેમ મથો, નહીં જોવા મળે. બરોબર, એટલે 15 તારીખ સુધી રાહ જોવી. બરોબર, અને બીજી કોઈ ઇન્ફોર્મેશન જાણવી હોય તો મને આ નંબર પર ફોન કરીને પૂછી શકો છો, 6353124168. તો વધારે લાંબો વિડીયો બનાવતો નથી બેટા. બરોબર, આ એક ખાલી અપડેટ આપવાની હતી મારે, એ અપડેટ અહીંયા આગળ આપણે પૂરી કરીએ છીએ. જેને પણ એક્ઝામ આપી હોય એ લોકો એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એક્ઝામ આપી શકે છે અને પેપર ડાઉનલોડ કરી શકે છે. બરોબર, તો ફરી મળીએ. અને એની પહેલા બેટા ગુજસેટના એમસીક્યુમાં કેવી તૈયારી ચાલી રહી છે તમારી? બરોબર, ગુજકેટના એમસીક્યુ હું જે સોલ્વ કરાવી રહ્યો છું તમને કેવા લાગી રહ્યા છે? બરોબર, તો એ થોડુંક કોમેન્ટમાં જણાવી આપજો મને કે કેવા એમસીક્યુઝ તમને લાગ્યા, સારા લાગ્યા કે એમસીક્યુઝ થી કઈ બેનિફિટ થયો છે કે XYZ જે બી વસ્તુ છે. બરોબર, જેથી મને થોડુંક ખ્યાલ આવે બેટા કે જેથી હું તમારી હજી કંઈક વધારે હેલ્પ કરવી હોય તો એ હું કરી શકું. મારાથી શક્ય થતી બધી જ હેલ્પ હું કરી શકું છું. બરોબર, એટલા માટે હું તમને કહી રહ્યો છું. બરોબર, તો મળીએ બેટા ફરીથી આવતા લેક્ચરમાં, નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. ત્યાં સુધી દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને આ ચેનલ શેર કરી આપો અને દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને કહેજો કે આ શેર કરી દે અને સબસ્ક્રાઇબ કરી દે, જેથી તમે રેગ્યુલર અપડેટ મેળવતા રહો. રેગ્યુલર આપણે લેક્ચર્સ જે છે કન્ડક્ટ કરતા રહીએ. દરેકે દરેક લેક્ચર્સ આપણા સવારના 9 વાગ્યાના હોય છે, તો એ પણ તમે જોતા હશો આઈ હોપ. બરોબર, તો તમારા દરેક મિત્રને પણ આ ચેનલ શેર કરજો. તો આવજો મિત્રો, ફરીથી મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.